આવો મળીએ ભૂલા પડેલા શ્વાસને વિશ્વાસ આપનાર એ ભૂમિયાને કે જેણે લાલ કિતાબની જ્યોત વડે કેટલાય જીવનને ઝગમગતા કર્યા છે અને જાણીએ આ શાસ્ત્ર અને તેના ઉપાય। नमस्कार मित्रों, हूँ हरिवर्धन चौकसी, आप सबनु स्वागत करूँ छूँ। आज वीडियो में मित्रों आपनों खूब खूब स्वागत। मित्रों दर अठवाड़िए आपने जोईए छे कि आवनारु अठवाड़ियु आपना माटे केवुं छे। अठवाड़िक राशि भविष्य, अठवाड़िक राशि भविष्यनी खास खासियत कहीए तो आ राशि भविष्य में आपने अठवाड़िया दरमियान कया कया उपाय करवा जोईए, एनाथी आपनो लाभ वधे एनी जानकारी मळे छे। કયો કલર આપણને સપોર્ટ કરવાનો છે એની જાણકારી મળે, કયો અંક આપના માટે લકી સાબિત થશે એની જાણકારી મળે, તો આ રીતે આ જે અઠવાડિક રાશિ ભવિષ્ય છે ઘણા બધા લોકો જુએ છે। ચોક્કસપણે ઘણા બધાને લાભ થવા માંડ્યો છે અને લોકો ઘણી સારી રીતે એને જોઈ રહ્યા છે। તો મિત્રો આપ સૌનો ધન્યવાદ। મિત્રો આ ચેનલને આ જ રીતે આગળ વધારતા રહેજો અને અમારા વિડીયો લાઈક કરો, શેર કરો, खास शेर करो, घणा बधा लोको सुधी आ वीडियो पहोंचवो जोईए। तो मित्रों हवे जोईए आपने आवनारु अठवाडियु कई राशि माटे शुं लईने आव्यो। लाल किताब जेना सामान्य अने वैज्ञानिक उपायो तमारा माटे पथदर्शक अवश्य बनशे। लाल किताब बनशे आपनी समस्यानो अंत, जेमा आपना मार्गदर्शक रहेशे श्री हरिवदन भाई चौकसी। तो मित्रों पहली राशि मेष राशि। मेष राशि, मेष राशिवाड़ा माटे आ वखते तमारू मन कोई जरूरियात ने मदद करवा माटे तत्पर रहेशे। नवी नवी योजनाओ बनावशो, एनी पर अमल करशो। आ अठवाडिया में जे कंई पण तमे व्यवहार करो एना रिटर्न्स नी आशा नहीं राखता। कर्म करवू छे ए प्रमाणे करी लेजो कि भाई आमांथी मने शुं मळवानुं छे ए विचारता नहीं तो तमने बहु सारा फायदाओ मळशे। आ अठवाडियामां होशियारी अने आपणामां जे ठावकापणुं छे एमां थोड़ो वधारो थतो देखाय, जे आपना भविष्य माटे सारो छे। आवनारा अठवाडियामां तमारा अमुक विचारो एवा हशे जे तमने दरेक वखते सपोर्ट नहीं करे तो मनमां दुःख नहीं लावता। कारण घणी वक्त समय संजोगों ने अनुरूप आपनी साथे व्यवहार थतो होय तो आपने एनी पर ध्यान जरूर राखवू जोईए। आ अठवाडिया में केटलाक बनावो केटलीक घटनाओ एवी बनशे जे तमारा जीवन पर असर करी जशे। सारी घटनाओ बनवानी तो चिंता नहीं करता। आ अठवाडियाना छेल्ला दिवसों थोड़ा मानसिक दबाण हेठळ आपने विताववा पड़े, टेन्शन नहीं लेवानु। मानसिक दबाण आपने काम अंगेनू जशे, बीजा कोई प्रॉब्लम आपने आवता नथी। तो मित्रों हवे जोईए आपने मेष राशिनी स्त्रीओ माटे आवनारू अठवाडियु केवुं। स्त्रीओ, स्त्रीओ माटे पति अने संतानो तरफथी खूब सारा वर्तननी तमे जे अपेक्षा राखता हता ए फळीभूत थती देखाय, तमने घणो आनंद मळशे। आ जे घटना छे ने नवरात्रि सुधी सळंग चालवानी तो एमां तमने खूब सारी प्रगति जोवा मळशे। जे दीकरीओना लग्न नथी थया ए लोकोना लग्न नक्की थाय, ए लोको लग्ननी बाबतमां आगळ वधी शकशे अने आ समय दरमियान थोड़ी कार्य सफळताओ मळती देखाय छे। नौकरीमां तमे सारू काम करी शकशो तो अठवाडियुं घणुं सारू साबित थतुं देखाय छे। तो मित्रों हवे जोईए आपने विद्यार्थी मित्रो माटे आवनारुं अठवाडियुं केवुं। विद्यार्थी, विद्यार्थी मित्रोए आ अठवाडियामां तमारा जे नजीकना मित्रो छे એના પ્રભાવમાં નથી આવવાનું। એના પ્રભાવમાં આવશો તો ચોક્કસપણે તમને કંઈક ને કંઈક એવી ઘટનાઓનો અનુભવ થશે જે તમારા માટે નુકસાન કરતા સાબિત થાય, તો આવા મિત્રોથી અઠવાડિયામાં આપણે દૂર રહીશું, અભ્યાસક્રમમાં ધ્યાન આપીશું અને અભ્યાસમાં આગળ વધવાના પૂરેપૂરા પ્રયત્ન આપણે કરીશું। તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારું ફળ લાવી આપે। મેષ રાશિ, મેષ રાશિવાળા માટે લાલ કલર ખૂબ સપોર્ટેડ દેખાય છે અને અંકની દ્રષ્ટિએ જોઈએ તો 3 નંબરનો અંક તમને વધુ સફળતા અપાવે। તો મિત્રો હવે જોઈએ આપણે ઉપાય, કયા ઉપાય કરીએ તો આપણે આ ફળ ડબલ મેળવી શકીએ। મિત્રો આ અઠવાડિયામાં મંગળના ખરાબ પ્રભાવથી બચવા માટે સવારે ઉઠીને પહેલાં પાણીથી દાંત ધોજો, 5 મિનિટ પછી બ્રશ કરજો। એક નાનો ચાંદીનો ચોરસ ટુકડો પર્સમાં રાખજો,
हनुमान चालीसानो पाठ, हनुमानजी ने रेवड़ी अथवा बूंदीना लाड़ूनो प्रसाद धरावजो। अने जे लोकोने पेटमां तकलीफ छे, पेटने लगती तकलीफ होती, एवा लोकोए थोड़ा चोखा लेवा जोईए, माथापरथी सात वार ओवारी दूधथी धोवा जोईए 5-7 मिनिट, ने पछी ए चोखा वहेता पाणीमां वहावी दो। बहु सरस असर आवशे, बीमारी ओछी थशे अने फायदो वधारे थशे। तो मित्रों हवे जोईए आपणे बीजी राशि वृषभ राशि। वृषभ राशि माटे आवनारुं अठवाडियું केवुं? वृषभ राशिवाळा माटे आ अठવાડિયું રચનાત્મક કાર્યથી ભરેલું દેખાય છે। નવા નવા કામ કરવાની ઈચ્છા થશે, એ કામ કરશો, એનો પ્રયત્ન કરશો, અને નવા કામમાં જો કોઈ સારી સફળતા મળી જાય તો તમે જીવનમાં જોડીને આગળ પણ વધી શકશો। આ અઠવાડિયામાં પોતાના અંગત સંબંધો અને ભાગીદારો તમારી તરફેણમાં રહેવાના છે, તો આ પણ તમારા માટે સારું પરિણામ લાવશે। મિત્રો, આ અઠવાડિયામાં કોઈ નવું કામ કરો ને તો એ કામ અંગેની સંપૂર્ણ જાણકારી પહેલાં મેળવી લેજો, બે અનુભવી માણસને મળજો, એની સાથે પછી આગળ વધવાની કોશિશ કરજો। આપણી પેલી ભાષામાં કહીએ ને તો કે ભાઈ હોમવર્ક કરી લેવાનું, તો આ બાબત ચોક્કસ ધ્યાનમાં રાખજો। આ અઠવાડિયામાં તમે જે કંઈ કામ કરવાના છે એમાં મિત્રો અને પરિવાર બંને સાથ આપતા દેખાય તો તમારા માટે ઘણું સારું ફળ આવતું દેખાય છે। આ અઠવાડિયામાં છે ને તમારી ઈચ્છા શક્તિ જે છે ને એ બળવાન થતી દેખાય છે, અને ઈચ્છા શક્તિ જ્યારે બળવાન થાય ને ત્યારે માણસ ગમે તેવી સખત મહેનત કરી શકે છે, તો આ ફાયદો પણ આ અઠવાડિયામાં મળવા જઈ રહ્યો છે। આ અઠવાડિયામાં ઓછા સમયમાં વધુ કામ કરવાનો સમય છે તો કરી લેજો, ફાયદો મોટો થશે। તો મિત્રો હવે જોઈએ આપણે સ્ત્રીઓ માટે, વૃષભ રાશિની સ્ત્રીઓ માટે આવનારું અઠવાડિયું કેવું? વૃષભ રાશિની સ્ત્રીઓ માટે અઠવાડિયામાં આધ્યાત્મિક અને પારિવારિક આ બે કાર્યોમાં વધુ સમય આપવો પડે, થોડો ગાયનેક પ્રોબ્લેમ આવે એનો સામનો કરવો પડે, આ અઠવાડિયા દરમિયાન થોડીક માંદગીનો સામનો કરવો પડે, આનાથી તમારું મન કામમાં ચોંટે નહીં, કામમાં એકાગ્રતા આવે નહીં, પણ યોગ્ય સમયે યોગ્ય દવા લઈને જો આપણે આગળ ચાલીએ ને તો આ પરિણામો આપણે બદલી શકીએ છીએ। તો મિત્રો હવે જોઈએ આપણે આવનારું અઠવાડિયું વિદ્યાર્થીઓ માટે કેવું? મિત્રો, આ અઠવાડિયાની શરૂઆત અભ્યાસક્રમમાં ખૂબ સારી થતી દેખાય છે, પણ તમે થોડાક મોજ શોખ પાછળ આકર્ષાવ એવું પણ દેખાય છે, તો અભ્યાસક્રમ છોડીને તમે એ તરફ વળો એવું ન બને એની કાળજી રાખજો। કારણ ઘણી વખત અમુક એવા મિત્રો આપની સાથે ભેગા થઈ જાય જે આપણે જુદી દિશામાં લઈ જાય અને એનાથી આપણને તકલીફ આપે છે, તો આ બાબતને ચોક્કસ ધ્યાનમાં રાખશો તો પરિણામ સારા આવશે। તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારું પરિણામ લાવે। વૃષભ રાશિવાળા માટે પિંક કલર, ગુલાબી કલર વધુ ફાયદાકારક છે, અને અંકની દ્રષ્ટિએ જોઈએ તો 1 નંબરનો અંક તમને વધુ સારા ફાયદા કરાવશે। તો મિત્રો હવે જોઈએ આપણે ઉપાય, કયા ઉપાય કરીએ તો આપણે વધુ સારું ફળ મળે। મિત્રો, આ અઠવાડિયામાં ઘરે આવેલા મહેમાનોનું સારી રીતે સ્વાગત કરજો। ઘી, દહીં, કપૂર આવી વસ્તુ મંદિરમાં દાન કરી શકાય, ભગવાનની સામે ચઢાવી શકાય। આ અઠવાડિયામાં પોતાના પહેરવેશ પર, ખાસ કરીને તમારા દેખાવ પર ધ્યાન આપજો। આ અઠવાડિયામાં તમારો દેખાવ ખરેખર એક સારો હોવો જોઈએ, કારણ જ્યારે શુક્ર આપણે સારો રાખવો હોય ને ત્યારે સૌ પ્રથમ આપણે આપણા વ્યક્તિત્વ પર ધ્યાન આપવું પડે, તો એને બનાવી રાખજો। તે સિવાય ગાયની સેવા કરજો, અને ચોક્કસપણે પતિ પત્નીના સંબંધોમાં કચાશ ના આવે એનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ। તો મિત્રો હવે જોઈએ આપણે મિથુન રાશિ, ત્રીજી રાશિ। મિથુન રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું? મિથુન રાશિવાળા માટે આ અઠવાડિયામાં કંઈક સારું પરિણામ લાવવું છે તો મિત્રો થોડીક વધુ મહેનત કરવી પડશે, પોતાના કાર્યો પર, પોતાની મહેનત પર ધ્યાન આપવું પડશે, લોકોનો સાથ સહકાર મેળવવો પડશે, એના માટે વાણી અને વર્તન બંને પર કંટ્રોલ લાવવો પડશે, અને ચોક્કસપણે આ કોશિશ તમે કરવાના છો। અને આ કોશિશ કરીને તો અત્યાર સુધીના જે અટકેલા કામો છે, પડતર કામો છે, એને પૂરા કરી શકશો અને એમાં સારી સફળતા મેળવી શકશો। મિત્રો, આ અઠવાડિયામાં
कोई नानकड़ू आयोजन बदलवू पड़े एवी परिस्थिति पण देखाय छे तो एनी पण तैयारी चोक्कस राखजो। बीजी एक नानकड़ी सलाह के आ अठवाडियामां कोई काम करवा माटे पैसानी जरूर पड़े तो आ पैसो चोक्कस माणस पासे अने चोक्कस संस्था पासेथी लेवो। कोई पासे मोटा व्याजे रूपिया नहीं लावता कारण के आवा पैसा आपने पाछा नथी आपी सकता अने आपणा काममां गड़बड़ उभी थाय छे तो आनु ध्यान चोक्कस राखजो। आ अठवाडियामां छे ने जे कंई भी काम तमे हाथमां लो ने एमां एक एकाग्रता जोड़ी राखजो, चोकसाई जोड़ी राखजो तो फायदो मोटो थशे। तो आ बाबतोनुं ध्यान अवश्य राखजो। तो मित्रों हवे जोईए आपने आवनारुं अठवाडियुं मिथुन राशिनी स्त्रीओ माटे केवुं रहेशे। मित्रों मिथुन राशिनी स्त्रीओ माटे आ अठवाडियुं थोड़ुं आधिव्याधि लईने आव्युं छे। आधिव्याधिनी साथे उपाधि पण थाय एवा पण संજોગો દેખાય છે। આ અઠવાડિયામાં સ્ત્રીઓએ પોતાનું આરોગ્ય સાચવવાનું છે, પોતાના પતિનું, બાળકોનું અને ઘરના વડીલોનું બધાના આરોગ્ય પર કંઈક નાની મોટી અસર આવતી દેખાય એની પર ધ્યાન રાખશો તો ઘણું સારું ફળ તમને મળશે। મિત્રો સાંસારિક જીવનનો વિવાદ અને છૂટાછેડાને લગતા પ્રશ્ન હોય તો એમાં તમને બહુ મોટી રાહત મળતી દેખાય છે તો અઠવાડિયું તમારા માટે સારું છે। તો હવે જોઈએ આપણે આવનારું અઠવાડિયું વિદ્યાર્થી મિત્રો માટે કેવું છે। મિત્રો વિદ્યાર્થીઓમાં ખાસ જે લોકો કારકિર્દીના ફાઇનલ ઇયરમાં છે, છેલ્લા વર્ષમાં છે, એ લોકો માટે અઠવાડિયું બહુ મોટો પાયો મજબૂત કરવાનો સમય લઈને આવ્યું છે। ચોક્કસ એની પર ધ્યાન આપજો અને આ અઠવાડિયાના જે કંઈ બી તમારા અભ્યાસક્રમ છે એની પર પૂરતું ધ્યાન આપીને ચાલશો તો વધુ સારું ફળ મેળવી શકશો। તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારો સાબિત થાય। મિથુન રાશિવાળા માટે આ વખતે સિલ્વર કલર વધુ ફાયદાકારક દેખાય છે અને અંકની દ્રષ્ટિએ જોઈએ તો 7 નંબરનો આંકડો આપણે બહુ સારું ફળ અપાવી જાય। તો મિત્રો હવે જોઈએ આપણે ઉપાય, કયા ઉપાય કરવા જોઈએ જેનાથી આપનું ફળ ડબલ થઈ જાય। સૌપ્રથમ કાળા રંગની ગાય હોય ને એની સેવા કરજો, એનાથી ફાયદો। માં દુર્ગાની આરાધના કરજો, ઘરના વડીલોની સેવા કરજો, નાની નાની દીકરીઓને મીઠું દૂધ અથવા ખીર આપવી જોઈએ। ઘરમાં વીજળીથી ચાલતા સાધનો જો બંધ પડેલા હોય તો એને રિપેર કરાવી દો અથવા એને કાઢી નાખજો અને ચોક્કસપણે શ્રાદ્ધ કર્મ ચાલે છે તો વડીલોના જે કંઈ પણ વાર તિથિ આવતા હોય એ પ્રમાણે એમના શ્રાદ્ધમાં સરસ રીતે ભાગ લેજો અને પિતૃઓના આશીર્વાદ જરૂરથી માંગજો। તો મિત્રો હવે જોઈએ આપણે ચોથી રાશિ કર્ક રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું। કર્ક રાશિ, કર્ક રાશિવાળા માટે આ અઠવાડિયામાં લાંબા સમયથી જે ચિંતાઓ સતાવતી હતી એમાંથી મુક્તિ મળે અને એનો કાયમી ઉકેલ આવે। આ અઠવાડિયું ઘણા બધા અટકેલા કામો પૂરા કરવામાં તમને મદદરૂપ થાય। આ સમય જ એવું હશે કે તમે તમારું અટકેલું કામ પૂર્ણ કરી લેશો। આ અઠવાડિયામાં લોકસંપર્ક વધતો દેખાય, ઘણા બધા લોકો તમારી સાથે જોડાય એવી ઘટનાઓ ઘટે। આ અઠવાડિયામાં છે ને તમે તમારી જવાબદારીઓ પર ધ્યાન આપવાના છો અને ઘણી બધી મુશ્કેલીઓને પાર કરીને તમારું ધારેલું કાર્ય તમે કરી શકશો। આ અઠવાડિયામાં એક વિચિત્ર ઘટના ઘટવાની છે। તમારું કોઈ નક્કી કરેલું કામ, કોઈ આયોજન ફેલ થાય, દુઃખ થશે પણ થોડા દિવસમાં તમને ખ્યાલ આવશે કે ભાઈ મારા ફાયદામાં હતું આ। જો એ કાર્ય તમે કરો છો તો નુકસાન થવાની સંભાવનાઓ હતી એનું જ્ઞાન તમને મળે અને ચોક્કસપણે તમને એક રાહતની લાગણી થાય કે ભાઈ ચોક્કસપણે આ કામ રદ થયું, આયોજન ફેલ ગયું તો મારા માટે સારું પરિણામ આવ્યું। મિત્રો આ અઠવાડિયામાં આર્થિક બાબતોમાં થોડીક ચિંતાઓ દેખાય છે તો થોડુંક આયોજન કરીને ચાલશો તો વાંધો નહીં આવે। તો મિત્રો હવે જોઈએ આપણે કર્ક રાશિની સ્ત્રીઓ માટે આવનારું અઠવાડિયું કેવું। સ્ત્રીઓ માટે પતિ સંતાનનું સુખ બહુ જ સારા પ્રમાણમાં મળતું દેખાય છે। જે બેન દીકરીઓ કોઈ કામ કરે છે, નોકરી કરે છે તો એમાં એક સારી સફળતા મળે, બહુ સરસ રીતે તમે એમાં આગળ વધી શકશો, સારા પૈસા કમાઈ શકશો, સારા લાભ કમાઈ શકશો। જે લોકોના સંતાન પરિણીત છે એમાં પુત્ર અને પુત્રવધુ વચ્ચેના જે નાનકડા જે મનમોટાવ છે એને દૂર કરવામાં પણ તમે સફળ રહેશો। તો આમ જોવા જઈએ તો સ્ત્રીઓ માટે અઠવાડિયું સારું સાબિત થતું દેખાય છે।
तो हवे जोईए आपने विद्यार्थी मित्रों माटे आ अठवાડિયું કેવું। विद्यार्थी मित्रों माटे आ अठवાડિયામાં ન ધારેલી સફળતા મળતી દેખાય છે। ચોક્કસપણે આપણે સારું પરિણામ લાવી શકીશું। આ અઠવાડિયામાં આપણા કેરિયરમાં કોઈક એવી તક મળે જે ઝડપી લઈએ તો આપણે બહુ સારું પરિણામ મેળવી શકીએ અને આપણા કેરિયરને મજબૂત રીતે આગળ વધારી શકીશું। તો થોડુંક સમયનું ભાન રાખજો અને ચોક્કસપણે યોગ્ય દિશામાં મહેનત કરશો તો પરિણામ સારા જ આવવાના છે। પણ ઘણી વખત આપણે આપણું કામ બગાડીએ છીએ તો એવા કોઈ સંજોગો ઊભા ન થઈ જાય એનું ધ્યાન અવશ્ય રાખજો। तो मित्रों हवे जोईए आपने कर्क राशि माटे कयो कलर ने कयो अंक वधु सारो साबित थाय। कर्क राशि माटे पीळो कलर फायदाकारक साबित थाय अने 9 नंबरनो अंक आपणा माटे वधु सारू परिणाम लईने आवे। तो मित्रों हवे जोईए कर्क राशि वाळाए कया उपाय करवा जोईए। मित्रों आ अठवाडियामां माताना आशीर्वाद चोक्कस लेजो, वडीलोना आशीर्वाद, घरडी स्त्रीओना आशीर्वाद, कोईक घरडी विधवा स्त्री ने भोजन करावो तो तमने सारो फायदो मळतो देखाय। जे लोकोनी माता आपी शके छे एवा लोकोए माता पासेथी चांदी ने चोखा लईने पोतानी पासे राखवा जोईए। जे लोको चांदीनी वस्तु नथी आपी शकता एमने एक सफेद कपड़ामां थोड़ा बे चपटी जेटला चोखा बांधीने आशीर्वाद रूपे आपवा जोईए पोताना संतानोने। चोक्कस बहु ज फायदो मळे। ઘરની અંદર પાણીની ટાંકી હોય તો તે સાફ કરાવી દેજો। તે સિવાય શિવજીનો ગાયના દૂધથી અભિષેક કરજો, ચોક્કસપણે તમને સારી સફળતાઓ મળે। તો મિત્રો હવે જોઈએ આપણે પાંચમી રાશિ સિંહ રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું। સિંહ રાશિવાળા માટે અઠવાડિયું પ્રેમની બાબતમાં સારું પરિણામ આવતું દેખાય છે। ચોક્કસપણે જે લોકો અવિવાહિત છે અથવા પ્રેમમાં છો તો તમે તમારા જીવનસાથીને પસંદ કરીને આ અઠવાડિયામાં આગળનું જીવન નિભાવવા માટે એકમેકને વાયદો કરી શકો છો, એકમેક સાથે જોડાઈ શકો છો, કોઈકની સગાઈ થઈ શકે છે, કોઈના લગ્ન નક્કી થઈ શકે છે। તો સિંહ રાશિવાળા આવા વ્યક્તિઓ માટે અઠવાડિયું ઘણું સારું સાબિત થવાનું। વેપારની દ્રષ્ટિએ જોઈએ તો આ અઠવાડિયામાં આપણે વેપારને સુધારી શકીશું, એમાં એક સારું નવું કોઈ સાહસ કરી શકીશું, એમાં સફળતા મેળવી શકીશું। તો અઠવાડિયું ખરેખર સિંહ રાશિવાળાને તરફેણમાં આવતું દેખાય છે। જૂના અટકેલા પ્રોજેક્ટોને આગળ વધારવા માટે બહુ યોગ્ય સમય છે, તો આવું કંઈક હોય તેની પર ધ્યાન ચોક્કસ આપજો। પણ મિત્રો આર્થિક વ્યવહારોમાં ખૂબ સાવચેતી રાખજો અને ચોકસાઈ રાખજો, બહુ જ સરસ ફાયદાઓ મળશે। તો મિત્રો હવે જોઈએ આપને સિંહ રાશિની સ્ત્રીઓ માટે આવનારું અઠવાડિયું કેવું। સ્ત્રીઓને આ અઠવાડિયામાં થોડી પ્રતિકૂળતાનો સામનો કરવો પડે એવા સંજોગો દેખાય છે। ઘરના કામમાં, કુટુંબના કામમાં, પતિના બાળકના કામમાં ક્યાંક નાનકડી રૂકાવટો આવતી દેખાય છે, એનાથી તમે થોડા ચિંતિત થતા દેખાવજો, ચિંતા નહીં કરતા। ઘરના વડીલોનો સાથ મળવાનો છે ને આપણે એ કામ પૂરું કરવાના છીએ। આ અઠવાડિયામાં હરવા ફરવામાં થોડું ધ્યાન આપજો, ક્યાંક કંઈક પગ લપસે અથવા કોઈ વાહન સાથે આપની ટક્કર થાય એમાં ઈજા થવાની સંભાવનાઓ છે, તો એની પર ધ્યાન ચોક્કસ રાખજો। તો મિત્રો હવે જોઈએ આપને વિદ્યાર્થી મિત્રો માટે આવનારું અઠવાડિયું કેવું। વિદ્યાર્થી મિત્રોને સિંહ રાશિના વિદ્યાર્થીઓએ આ અઠવાડિયામાં શારીરિક કષ્ટને કારણે અભ્યાસમાં ખલેલ પડતી દેખાય છે। કોઈ નાનકડી ઈજા થઈ શકે છે, વાયરલ થઈ શકે છે, તો તબિયતની કાળજી રાખજો। વાહન ચલાવતા હોય તો વાહન ચલાવતા ખાસ સંભાળજો, અથવા તો કોઈક જુદા કારણોસર તમારે ભણતર માટે સ્કૂલ બદલવી પડે, સંસ્થા બદલવી પડે એવા સંજોગો પણ દેખાય છે, પણ એ બહુ જૂજ પ્રકારમાં છે। તો કદાચ કોઈક એવા સંજોગો બને, કોઈની બદલી થાય, કોઈકને એક ગામથી બીજે ગામ રહેવા જવાનું થાય, એવા કોઈ સંજોગોમાં વિદ્યાર્થીઓએ સ્કૂલ કોલેજ બદલવી પડે। તો મિત્રો આવી કઈ બાબત હોય તો ચોક્કસ યોગ્ય માણસોની સલાહ લઈને આગળ વધશો તો ફાયદો જરૂર થશે। તો હવે જોઈએ આપણે કે સિંહ રાશિ માટે કયો કલર અને કયો અંક વધુ સારો સાબિત થાય। સિંહ રાશિ માટે ક્રીમ કલર ખૂબ ફાયદાકારક થતો દેખાય છે અને 4 નંબરનો અંક વધુ સારા ફાયદા અપાવે। તો મિત્રો હવે જોઈએ આપણે સિંહ રાશિએ કયા ઉપાય કરવા જોઈએ। સિંહ રાશિવાળાએ આ અઠવાડિયામાં સૂર્યને ગોળવાળા પાણીથી અર્ધી આપવાનું છે। દિવસની શરૂઆત એક ચપટી ગોળ ખાઈને પછી કરજો,
થોડા ઘઉં થોડો ગોળ આપને દાન કરી શકીશું, ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. માણેક પહેરતા હોય એ લોકો માટે વાંધો નથી, નહીં તો તાંબાની વીંટી પણ તમે કામ ચલાવ પહેરી શકશો. વહેતા પાણીમાં થોડોક ગોળનો ટુકડો માથા પરથી ઓવારીને વાવશો તો સૂર્ય બળવાન થશે. અને મિત્રો, વિષ્ણુ સહસ્ત્ર વાંચવા, એનાથી આપણે ઘણા બધા ફાયદાઓ લઈ શકીશું. તો મિત્રો, આ તો તમારું અઠવાડિક રાશિફળ. હવે જોઈએ આપણે કન્યા કન્યા રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું. કન્યા કન્યા રાશિવાળાએ આ વખતે ખૂબ સંભાળીને ચાલવાનું છે. નક્કી કરેલા કાર્યો, આયોજનબદ્ધ રીતે અમલમાં મૂકેલા કાર્યો, આમાં ક્યાંક નાની મોટી અડચણ આવતી દેખાય અને આ અડચણ તમારા કાર્યને અટકાવે, તો થોડું ધીરજ રાખીને ચાલવું જરૂરી બનશે. ભૂતકાળમાં તમે કોઈને મદદ કરી છે અને આ સમયમાં તમે મદદ માંગશો પણ એ મદદ યોગ્ય સમયે મળવાની નથી, તો એ પણ આપણા માટે તકલીફવાળું છે. સંભાળજો, કોઈ કારણોસર એવું બને કે ભાઈ આપણે મદદ પાછી ન મળે, તો સમજજો, વિચારજો, સંબંધ બગાડતા નહીં. આ અઠવાડિયામાં કડવા અનુભવને કારણે આપણી વિચારધારા આપણે બદલીશું, બદલવી જ જોઈએ. ચોક્કસપણે આપણે આપણા જીવનમાં સારો લાભ લેવા માટે ઘણી વખત આપણે આપણી વિચારધારાને બદલીએ છીએ, તો આ સમય પણ કદાચ એવું બની શકે કે તમારે તમારી વિચારધારા બદલવી પડે. આ અઠવાડિયામાં છે ને, પ્રતિષ્ઠા અને સન્માન આ બે પ્રત્યે સજાગતા રાખજો. આપણે ઘણી વખત કોઈની પાસે નીચે બેસીને કામ કરાવવાની કોશિશ કરીએ છીએ, એવું નહીં કરો. આંખથી આંખ મેળવીને કામ કરતા શીખજો, તો તમને વધુ ફાયદો મળશે. અને આ કરશો ને તો પરિવારમાં, સમાજમાં, કુટુંબમાં માન સન્માન પ્લસ થશે. આ ધ્યાન ચોક્કસ રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે સ્ત્રીઓ માટે આવનારું અઠવાડિયું કેવું. કન્યા રાશિની સ્ત્રીઓ, જે સ્ત્રીઓ અવિવાહિત છે, જે દીકરીઓના હજુ લગ્ન નથી થયા, સગાઈ નથી થઈ, એ લોકો માટે આ અઠવાડિયામાં ઘણી બધી વાતો આવે, ઘણા બધા સંબંધોનો માંગવું આવે. પણ ચોક્કસપણે વાત કહી દઉં તો સંભાળીને, સમજી વિચારીને, યોગ્ય તપાસ કરીને પછી સંબંધોમાં આગળ વધશો તો તકલીફ નહીં પડે. આ અઠવાડિયામાં લગ્ન અથવા સગાઈને બાબતના નિર્ણયો લેવામાં ચોકસાઈ રાખવી પડશે અને રાખજો. નોકરી કરતી સ્ત્રીઓએ પોતાની જે સ્ત્રી મિત્રો છે એના પ્રભાવમાં નથી આવવાનું, એના બહેકાવામાં બહેકવાનું નથી, તો આ બાબત પણ આ અઠવાડિયામાં ધ્યાનમાં રાખવાની છે. તો હવે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો માટે આવનારું અઠવાડિયું કેવું. વિદ્યાર્થી મિત્રોએ આ અઠવાડિયાની શરૂઆત જ પોતાના ભણતર પર, ઘડતર પર આપવાની છે. નાનકડી ભૂલ તમારું ભણતર અટકાવી શકે છે, એમાં કંઈક ઉણપ લાવી શકે છે. આ અઠવાડિયામાં જે વિદ્યાર્થીઓ વ્યસન કરે છે એનાથી દૂર રહેજો, નહીં તો આ લોકો તમને ફસાવીને તમારું ભણતર બગાડે એવી પૂરેપૂરી સંભાવનાઓ છે. તો આને ચોકસાઈમાં રાખીને ધ્યાન પર લેવી. મિત્રો, આ અઠવાડિયામાં અભ્યાસની સાથે સાથે આરોગ્યની કાળજી ચોક્કસ રાખશો તો વધુ સારા ફાયદા મળશે. તો હવે જોઈએ આપણે કયો કલર ને કયો અંક આપણા માટે વધુ સારો સાબિત થાય. કન્યા કન્યા રાશિવાળા માટે એકદમ લાઇટ કલરનો બ્લ્યુ રંગ હોય ને, એ તમારા માટે સારું પરિણામ અપાવે અને 8 નંબરનો અંક તમને કોઈ પણ જગ્યા પર ફાયદો કરાવવામાં પાછો ન પડે. તો મિત્રો, હવે જોઈએ આપણે ઉપાય. ઉપાયમાં મિત્રો, મા દુર્ગાની આરાધના, ચંડીપાઠનું વાંચન, ફ્રૂટ મતલબ ફળ ફળાદિ ચોક્કસ નાના બચ્ચાઓને દાન કરજો, મંદિરમાં દાન કરજો, બહુ સરસ રિઝલ્ટ મળશે. હિજરાઓના આશીર્વાદ લેવા જોઈએ, હિજરાઓને કંઈક દક્ષિણા આપીને એમના આશીર્વાદ માંગવા જોઈએ. બુધવારના દિવસે નાની નાની 2-3 દીકરીઓને લાલ કલરની બંગડી અપાવો છો તો પણ સારો ફાયદો મળે. બેન, ફોઈ, સાડી, દીકરી આવા પાત્રોની સેવા કરજો અને ચોક્કસપણે આ અઠવાડિયામાં કોઈની સાથે ખોટો વ્યવહાર નહીં કરતા, ખોટું બોલતા નહીં. તો મિત્રો, હવે જોઈએ આપણે 7મી રાશિ તુલા રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું. તુલા રાશિવાળાએ આ અઠવાડિયામાં પ્રાઉડ નથી કરવાનું, મતલબ અભિમાન નથી કરવાનું. તમારામાં જે કંઈ બી આવડત છે બહુ સરસ છે, સ્વભાવ છે બધી રીતે સારો છે, પણ આ બધી સારી વસ્તુઓનો એક પ્રાઉડ છે તમને, એનાથી તમારા મન પર એક પારો ચડેલો છે, એને કંટ્રોલમાં રાખજો.
એ આ અઠવાડિયામાં નુકસાનકર્તા સાબિત થાય છે. આ અઠવાડિયામાં બહુ લાંબા લાંબા વિચારો નથી કરવાના, કોઈ કામ માટે ઘણા બધા માણસને મળવાનું નથી. ચોક્કસપણે યોગ્ય લાગે એ કામ પૂર્ણ કરજો, યોગ્ય ન લાગે તો અઠવાડિયા પૂરતું પેન્ડિંગ કરી દેજો. આ અઠવાડિયામાં સરકારી કોર્ટ કચેરીને લગતા કામોમાં પણ તમારે ધ્યાન આપવું પડશે, ત્યાં પણ કંઈક નાનકડી તકલીફો આવતી દેખાય છે. સજાગ રહેજો, કામ પ્રત્યે ધ્યાન આપજો, કોઈ તકલીફ નહીં આવે. મિત્રો, આ અઠવાડિયામાં કોઈ લાલચ આવે કે આટલા પૈસા રોકો તો આટલી ઇન્કમ થશે, આવી લાલચમાં નહીં પડતા, નહીં તો એના માટે લીધેલા પૈસા તમે ભરી નહીં શકશો. પૈસા તો ગુમાવશો પણ સાથે સાથે થોડી શાખ પર ધબ્બો લાગે, તો આની પર ધ્યાન ચોક્કસ આપજો. તો મિત્રો, હવે જોઈએ આપને તુલા રાશિની સ્ત્રીઓ માટે આવનારું અઠવાડિયું કેવું. સ્ત્રીઓ માટે અઠવાડિયામાં ગાયનેક પ્રોબ્લેમ વધતો દેખાય છે. જે લોકો પહેલેથી પીડાય છે એ લોકો માટે આ સમય થોડો કપરો સાબિત થાય. અને ઘણી બધી બહેનોને ઘણી વખત પોતાની તકલીફ કહેવામાં, ડાક્ટર પાસે જવામાં સંકોચ થાય છે, તો આ અઠવાડિયામાં સંકોચ નહીં રાખતા, યોગ્ય સમયે યોગ્ય ડાક્ટરની, કોઈ લેડીઝ ડાક્ટરની સલાહ ચોક્કસ લેજો અને એનો ઈલાજ કરજો. નહીં તો આ તમારું ગુપ્ત દર્દ વધીને તમને નુકસાન કરે, તમારે હોસ્પિટલ દાખલ થવું પડે એવા સંજોગો દેખાય, તો એની પર ધ્યાન ચોક્કસ રાખજો. તે સિવાય પડવા વાગવાથી સંભાળવાનું છે, નાની મોટી શસ્ત્રક્રિયા પણ સંભવ થતી દેખાય છે, કાળજી રાખજો. બરાબર, તો હવે જોઈએ આપને વિદ્યાર્થી મિત્રો માટે આવનારું અઠવાડિયું કેવું. મિત્રો, આ અઠવાડિયામાં તમારું ભણવામાં મન નથી લાગતું, એકાગ્રતા જળવાતી નથી એવા ગ્રહમાન દેખાય છે. વ્યસની મિત્રોથી દૂર રહેજો અને પ્રેમ સંબંધોમાં ઉલઝતા નહીં, નહીં તો નુકસાન મોટું થશે. ભણતરના સમયે આવા કોઈ ગાંડા શોખ કરવાની જેથી કરીને આપનું ભણતર બગડે, ભણતર પૂરું કરી લો, જીવનને સેટ કરી લો. તમારું કેરિયર એકવાર નક્કી થઈ જાય, એમાં આગળ વધવાનું ફાઇનલ થઈ જાય, પછી આપણા જીવનમાં આ બધા માટેનો સમય હોય છે ને તે આપણે મેળવીશું. તો મિત્રો, હવે જોઈએ આપને કયો કલર ને કયો અંક આપણા માટે વધુ સારો ફાયદો અપાવે. તુલા રાશિ માટે ભૂરો કલર આ વખતે ફાયદો અપાવતો દેખાય છે, અને અંકની દ્રષ્ટિએ જોઈએ તો 2 નંબરનો આંકડો વધુ આપણને સરસ ફાયદાઓ અપાવી જાય. તો મિત્રો, હવે જોઈએ આપને ઉપાય. જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુખના થાય છે? પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે? પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે લાલ કિતાબ. ઉપાયમાં મિત્રો, ગાયની સેવા કરજો, મંદિરમાં રૂ દાન કરજો. દિવેટ બનાવીને બી આપી શકાય, સીધું રૂ પણ આપી શકાય. દહીં, કપૂર અને ગાયનું ઘી આ પણ તમે મંદિરમાં દાન આપશો તો વધુ સારા ફાયદા. જે લોકો વારંવાર બીમાર પડે છે એવા લોકોએ આ અઠવાડિયામાં કાળી ગાયની સેવા 7 દિવસ કરવી જોઈએ, તો બહુ સારો ફાયદો મળે અને બીમારીમાંથી ઘણી મોટી રાહત આપને મળી શકે. ઘરે આવેલા મહેમાનોની સેવા કરો અને મિત્રો, પોતાનો દેખાવ સરસ રાખજો. જે લોકોને સ્કિન પ્રોબ્લેમ છે એવા લોકોએ આ અઠવાડિયામાં કોડ લીવર ઓઇલનું માલિશ કરીને સૂવું જોઈએ અને સવારે સાબુ શેમ્પૂથી નાહવું જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપણે 8મી રાશિ વૃશ્ચિક રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું. તો મિત્રો, 8મી રાશિ વૃશ્ચિક રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું. મિત્રો, વૃશ્ચિક રાશિવાળા માટે ખાસ જે લોકો નોકરી કરે છે એ લોકો માટે આ અઠવાડિયું સંભાળીને ચાલવાનું છે. નોકરીમાં પોતાના ભાગનું જે કામ છે એમાં તમારે પૂરેપૂરો સમય આપવો પડશે, તમારી આવડત બતાવવી પડશે, તમારી કંપનીને તમારી સંસ્થાને નુકસાન ન થાય એનું ધ્યાન તમારે રાખવું પડશે. પેલી કહેવત છે ને કે પરિશ્રમથી પ્રગતિ થાય, તો આ અઠવાડિયામાં મહેનત પણ એટલી જ કરવી પડશે, તો એમાં ભાગતા નહીં, ચોરી નહીં રાખતા, એમાં કામ કરજો. આ અઠવાડિયામાં ખર્ચાનું પ્રમાણ વધતું દેખાય છે અને નાણાકીય લેવડ દેવડમાં કંઈક ગફલત થતી દેખાય છે. આ મેં પહેલાં કહી દીધું, તો લેવડ દેવડમાં ચોકસાઈ જરૂર રાખવી. ઘણા બધા કામો ધારેલા સમયમાં પૂર્ણ ન કરી શકો પણ એમાં ચિંતા નહીં કરતા, વ્યવસ્થિત કરીને આગળ ચાલશો, ખરેખર સારું પરિણામ મેળવી શકાશે. આ અઠવાડિયામાં છે ને સ્વભાવમાં સંયમ અને સહયોગ આ બેને ઉમેરો કરજો.
બહુ સારા પરિણામ લાવી શકશો અને સ્વભાવ તમારો બદલાશે એ કાયમી થશે. આ અઠવાડિયામાં થોડીક વધારાની ગેરસમજ થાય છે એવા સંજોગો પણ છે. તો કોઈ પણ નિર્ણય કોઈની બી સાથે કામ કરતા પહેલાં કોઈ પણ બાબતમાં નિર્ણય લેતા પહેલાં ચોક્કસ સમજો કે કોઈ ગેરસમજ નથી થતી ને, હું કંઈ ખોટું નથી સમજી બેઠો ને, સામેના માણસે શું કીધું ને હું શું સમજું છું, એની કાળજી ચોક્કસ રાખજો. આ અઠવાડિયામાં ખોટા આરોપ લાગી શકે છે, એનાથી પણ આપની ચિંતા વધતી દેખાય. તો બધી બાબતો આપણે ફેસ કરવાની છે, એનો સામનો કરવાનો છે. આપણે સંભાળીને ચાલશું તો તકલીફ નહીં પડે. ટૂંકમાં કહું તો આ અઠવાડિયામાં બધી બાબતોમાં આપણે જવાબદારીભર્યું વર્તન નિભાવશું તો આપણે ફાયદો જરૂર થશે. તો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિની સ્ત્રીઓ માટે આવનારું અઠવાડિયું કેવું. વૃશ્ચિક રાશિની સ્ત્રીઓએ પણ આ અઠવાડિયામાં પોતાના અંગત સંબંધો પર ધ્યાન આપવાનું. ખોટા વ્યક્તિના સંપર્કમાં આવશો તો નુકસાન તમને જશે, તો આની કાળજી ચોક્કસ રાખજો. કોઈ અજાણ્યા વિજાતીય પાત્રો પર ભરોસો નહીં કરો. ચકાસજો, સમજો, પછી સંબંધોમાં આગળ વધજો, નહીં તો તકલીફ મોટી થશે. નોકરી કરતી સ્ત્રીઓએ પોતાના કામમાં વફાદારી રાખવાની છે, કામ ચોરી કરવાની નથી, નોકરીની જગ્યા પર ગેરહાજર રહેવાનું નથી. અને જે 45 વર્ષથી મોટી સ્ત્રીઓ છે એ લોકો માટે જે ગાયનેક પ્રોબ્લેમ છે એ કદાચ પરાકાષ્ઠાએ પહોંચતો દેખાય છે. ખાસ કરીને જે સ્ત્રીઓ મેનોપોઝના સમયમાં આવી ગયેલી છે એ લોકોએ આ સમયમાં બહુ ધ્યાન આપવું પડશે. તો મિત્રો, હવે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો માટે આવનારું અઠવાડિયું કેવું. વિદ્યાર્થી મિત્રોએ અઠવાડિયામાં આત્મવિશ્વાસ કેળવવાની જરૂર છે, પોતાના અભ્યાસક્રમ પર ધ્યાન આપવાની જરૂરિયાત છે, અને તમારી સાથે જે સહપાઠીઓ છે, તમારી સાથે ભણતા વિદ્યાર્થીઓ છે, એ લોકો પર પણ ધ્યાન આપજો. એ લોકો તમને કોઈક નુકસાન પહોંચાડવાની કોશિશ કરે એવું બની શકે, તો એની પર ધ્યાન આપજો. તમારી કોઈ બુક સંતાડી દે, એને ગાયબ કરી દે, અથવા તમારા ભણતરમાં ઉપયોગમાં આવતા બીજા સાધનોની તોડફોડ થાય, આવી બધી વસ્તુઓ થઈ શકે, તો એની પર કાળજી રાખશો તો આમાંથી બચી શકશો. તો મિત્રો, હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક વૃશ્ચિક રાશિને વધુ ફાયદો અપાવે. મિત્રો, કલરની દ્રષ્ટિએ જોઈએ તો ઓરેન્જ કલર, કેસરી કલર તમને વધુ સારો ફાયદો અપાવે છે, અને અંકની દ્રષ્ટિએ જોઈશું તો 5 નંબરનો આંકડો આપણા માટે લકી સાબિત થતો દેખાય છે. તો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિએ કયા ઉપાય કરવા જોઈએ. વૃશ્ચિક રાશિવાળાએ આ અઠવાડિયામાં હનુમાન ચાલીસાનો પાઠ વાંચવો જોઈએ. મામા હોય અને એમાં જો મોટા મામા હોય તો એની સાથેના સંબંધો સુધારવા જોઈએ, અને સુધરેલા સંબંધ છે તો મામાની સેવા કરજો, મામાના ખબર અંતર પૂછજો. તાંબુ, ગોળ, ઘઉં, ચાંદી, દૂધ આ બધી વસ્તુઓ દાન કરશો તો પણ તમારા મંગળને સારો સપોર્ટ મળશે. મીઠી રોટલી બનાવીને દૂધમાં ચોળીને કૂતરાને ખવડાવી શકશો તો પણ બહુ સારું પરિણામ આવશે. આ અઠવાડિયામાં બિલકુલ કાળો માણસ, જેને કોઈ સંતાન નથી એવો વ્યક્તિ, આ બે વ્યક્તિથી ચેતીને ચાલવાની જરૂરિયાત છે, તો એ ચેતીને ચાલજો. તે સિવાય ગાયત્રી મંત્રનો જાપ અને હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું, આ ઉપાયો પણ તમને બહુ સારું ફળ અપાવશે. તો મિત્રો, હવે જોઈએ આપણે નવમી રાશિ ધનરાશિ માટે આવનારું અઠવાડિયું કેવું. ધનરાશિવાળાએ અઠવાડિયામાં પોતાના સ્વભાવમાં એક નાનકડો બદલાવ લાવવાની જરૂરિયાત છે. એક જગ્યા પર કોઈ વિચારધારા અટકી ગઈ અને તમે ત્યાં જ અટકી ગયા તો તમારું કામ અટકશે, અને એક પ્રકારનો ગુસ્સો તમારામાં આવશે કે કામ આગળ કેમ નથી ચાલતું. તો થોડીક વિચારધારામાં પરિવર્તન લાવવું અને ચોક્કસપણે પોતાના કામને સરસ રીતે આગળ વધારવું, આ કરવામાં છે ને ઘણી વખત આપનો મોટાભાગનો સમય વિચારવામાં અને એની પર ચિંતન કરવામાં ચાલ્યો જાય, તો આપણે કામ કરવાનો સમય ખોઈ બેસીએ, તો એની પર ધ્યાન અવશ્ય રાખજો. આ અઠવાડિયામાં બહુ જ નજીકના આપના જ સંબંધીઓ આપણી વિરુદ્ધમાં આવી શકે છે, તો આ સંબંધોમાં પણ કડવાશ આવતી દેખાય છે. સંભાળીને ચાલજો, ગેરસમજ ન થાય એનું ધ્યાન રાખજો, જેથી કરીને સારા સંબંધો આપને બગડે નહીં. આ અઠવાડિયામાં છે ને તમારે થોડું થોભો અને ચાલોની નીતિ અપનાવવાની છે. આ અઠવાડિયામાં સફળતા અને સન્માન આ બે મેળવવા માટે તમારે થોડીક રાહ જોવી પડે એવા સંજોગો દેખાય છે. મિત્રો, રાહતની વાત એક જ છે કે અવરોધો આવશે, તકલીફો આવશે, પણ નુકસાન નથી થવાનું, તો એ આપણે ફાયદામાં છીએ.
तो मित्रों हवे जोईए आपणे धनराशिनी स्त्रीओ माटे आवनारू अठवाडियું કેવું। तो मित्रों धनराशिनी स्त्रीओ में जे दीकरीओने विवाह करीने परदेश जवू छे ए लोकोना लग्न में सारी सफलता आवती देखाय छे, योग्य साथी मळी जाय, योग्य समये बधा कामों आपणे पार पाड़ी शकीए, परिवारनी आवकमां सुख समृद्धि में वधारो थतो देखाय, ए आपणा माटे खूब सारू परिणाम कहेवाय। अने आ अठवाडिया में शारीरिक दृष्टिए जोईए तो छातीनो दुखावो, कमरनो दुखावो, पीठनो दुखावो थोड़ीक परेशानी ऊभी करी शके छे, पण काळजी राखजो अने योग्य समये योग्य दवा लेशो तो तकलीफ नहीं आवे। तो मित्रों हवे जोईए आपने विद्यार्थी मित्रों माटे आवनारू अठवाडियो केवुं। मित्रों अत्यारे जे शनिनुं परिभ्रमण छे ए उतरती पनोती तमने कदाच परिणाममां कंईक तकलीफ आपी जाए एवं देखाय छे, उतरती पनोती छे, कदाच अभ्यास में थोड़ी कचास राखावी जाए, पण मेहनत करशो, शनिनी आराधना करशो तो तकलीफ नहीं आवे। मित्रों अभ्यास में धार्यू परिणाम लावा माटे घणी बधी मेहनत करवी पड़शे, तो अठवाडिया में मेहनत में पाछा नहीं पड़ता। तो हवे जोईए आपणे कयो कलर ने कयो अंक धनराशि माटे लाभकर्ता छे। धनराशि ने आ वखते सफेद कलर थी खूब सारो फायदो मळतो देखाय छे अने 6 नंबरनो अंक वधु सारी सफलता अपावे। तो मित्रों हवे जोईए आपणे उपाय, कया उपाय करिए तो आपने मळनारू फळ झड़पथी अने सारू मळे। मित्रों उपायमां खास ओम नमो भगवते वासुदेवायनो जाप, નારાયણના આશીર્વાદ માંગજો, ઘરના વડીલોના આશીર્વાદ માંગજો, કોઈની બી સાથે અઠવાડિયામાં દુર્વ્યવહાર નહીં, મીઠો વ્યવહાર કરશો તો કામ ઝડપથી અને સારા થશે, ચણાની દાળ પીળા કપડામાં બાંધીને પૂજારીને દાનમાં આપશો તો વધુ સારો ફાયદો, કોઈક મહેનત કરનારા મજૂરને દૂધ પીવડાવો છો તો ઘણો બધો લાભ આપણે પ્રાપ્ત કરી શકીશું, કેસર અથવા હળદરનો ચાલો અને ગળામાં સોનું પહેરો છો તો કંઈ વાંધો નથી, નથી પહેરતા તો પીળો દોરો આ અઠવાડિયા પૂરતો પહેરી લેજો। તો મિત્રો હવે જોઈએ આપણે દસમી રાશિ મકર રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું। મિત્રો આ અઠવાડિયામાં મકર રાશિવાળા માટે થોડું સંભાળીને ચાલવું એવું ચોક્કસપણે હું કહીશ, કારણ કે થાક, કષ્ટ, બીમારી અને ધંધાકીય તકલીફો તમને અકળાવનારી સાબિત થાય છે। જે કોઈ તકલીફ તમારી સામે આવે છે એનું કારણ સ્પષ્ટ નથી થતું અને એના કારણે તમારી મુશ્કેલીઓ વધે છે, તમારું ટેન્શન વધે છે, તમે નક્કી નથી કરી શકતા કે ભાઈ નવા વિચારો પર અમલ કરું કે જૂનું કાર્ય ચાલે છે એની પર ચાલવા દઉં, તો આ બધી દુવિધાઓ તકલીફમાં મુક્તિ દેખાય છે। આ અઠવાડિયું જો સંભાળીને ચાલશો, થોડોક ઉત્સાહ રાખશો અને તમારા આત્મવિશ્વાસ પર ભરોસો કરશો, ચોક્કસ એક સારું પરિણામ તમારી તરફ આવશે। ઘણી વખત આપણે આપણા પૂરતું વિચારીએ પણ જો આજુબાજુ નજર નાખીએ ને તો આપણને ખબર પડે કે ભાઈ બીજાની સમસ્યા કરતાં આપણી સમસ્યા નાની છે, તો આ અઠવાડિયામાં આ કામ ચોક્કસ કરજો। તમારા જીવનમાં જે છે ને પેલી એક અનુશાસન અને નિયમિત રહેવાની જે ઘટનાઓ એ તમને આ અઠવાડિયામાં ઘણું બધું સારું પરિણામ લાવવામાં મદદ કરશે। તો મિત્રો ચોક્કસપણે આ બધી બાબતો પર સમન્વય બનાવીને ચાલશો તો વધુ સારા પરિણામ મળશે। તો મિત્રો હવે જોઈએ આપણે મકર રાશિની સ્ત્રીઓ માટે આવનારું અઠવાડિયું કેવું। મકર રાશિની સ્ત્રીઓ માટે અઠવાડિયું સારું સાબિત થતું દેખાય છે, મનમાં ધારેલા કામ કરી શકશો, પતિની ઇન્કમમાં વધારો થતો દેખાય છે, બાળકોના અભ્યાસમાં બાળકો સેટલ થતા દેખાય છે, ઘરના વડીલો તરફથી તમને સારા આશીર્વાદ પ્રાપ્ત થતા દેખાય છે અને વડીલોમાં તમે તમારું જે સ્થાન ગુમાવી બેઠેલા એ ફરી પાછું પ્રાપ્ત કરી શકશો, તો બહેનો માટે અઠવાડિયું ઘણું સારું સાબિત થવાનું છે। તો હવે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો માટે આવનારું અઠવાડિયું કેવું। વિદ્યાર્થી મિત્રો માટે પણ કરેલી મહેનતનું સંપૂર્ણ ફળ મળતું દેખાય છે, મહેનત સાર્થક થતી દેખાય છે, કેરિયરમાં એક તરફ આપણે સ્થિર થઈને આગળ વધશું। મિત્રો તમારું જે સર્કલ છે એમાં જો કોઈ વ્યસની મિત્રો છે તો એનાથી દૂર રહેજો, એ લોકો તમને નુકસાન પહોંચાડી શકે છે, તમારું કામ અટકાવી શકે છે, ભણતર બગાડી શકે, તો આનાથી સંભાળીને દૂર રહેશો તો તમને ઘણો સારો લાભ મળી શકશે। તો મિત્રો હવે જોઈએ આપણે મકર રાશિ માટે કયો કલર અને કયો અંક વધુ સારું પરિણામ લાવે। મકર રાશિ માટે પીળો કલર વધુ ફાયદાકારક સાબિત થાય અને 3 નંબરનો અંક
खूब सारो फायदो अपावी जाए। तो मित्रों हवे जोईए आपणे उपाय, मकर राशिवाळाए कया उपाय करवा जोईए। मित्रों मकर राशिवाळाए शनिनी आराधना करवी जोईए। लोखंडना वासणमां थोड़ुं सरसवनुं तेल भरी एमां 1-2 रुपयानो सिक्को नाखी पोतानी छाया जोई अने आ वासण शनिदेवने सामे दानमां आपवुं जोईए। नौकरी अने व्यापारमां सफळता ओछी होय तो एवा लोकोए शुं करवुं जोईए, 60 ग्राम काळो संचर आખું અઠવાડિયું 7 દિવસ માથા પરથી ઓવારીને જમીનમાં દબાવી દેવું જોઈએ। ચોક્કસપણે નોકરીમાં કે એમાં સારી સફળતા મળે। લોખંડની નાની સગડી અને તવી કોઈ ચાલતા સાધુને દાન આપી શકો, શનિની આરાધના કરી શકો, શનિનું પૂજન કરી શકો, શનિદેવને ખીરનો ભોગ ધરાવી શકો તો ઘણા સારા પરિણામ આપને મેળવી શકીએ। તે સિવાય મિત્રો કુટુંબના જે તમારા સંબંધો છે એને મજબૂત કરવાની કોશિશ કરજો, સફળતા મળશે અને ફાયદો થશે। તો મિત્રો હવે જોઈએ આપને કુંભ રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું। કુંભ રાશિવાળા માટે ફસાયેલા નાણાં આવતા દેખાય છે। જે લોકો પોતાની જિંદગીના સારા કેરિયરમાં આગળ વધી રહ્યા છે એ લોકો માટે બહુ સારું અઠવાડિયું સાબિત થશે, ખૂબ સારા લાભ મળશે અને કેરિયર મજબૂત બનતું દેખાય છે। આ બધી વસ્તુ એમનેમ નથી મળવાની, મહેનત કરવી પડશે, ગંભીરતા રાખવી પડશે, એકાગ્રતા રાખવી પડશે તો મળશે। તો આ બધી બાબતો પર ધ્યાન જરૂર આપજો। આ અઠવાડિયામાં કંઈક નવું કાર્ય શરૂ કરી શકીશું, કાર્યક્ષેત્ર વિસ્તરતું દેખાય છે, જૂના આપણા રોકાયેલા નાણાં સારું વળતર અપાવે, મિત્રનો સહયોગ અને તમારી મહેનત એક સારા પરિણામ તરફ તમને આગળ લઈ જશે। આ અઠવાડિયામાં થોડી વિપરીત અને સંઘર્ષ ભરેલી પરિસ્થિતિનો સામનો આવશે, પણ બહુ મોટો નહીં, નાનકડો, તો આયોજનબદ્ધ રીતે ચાલશું તો તકલીફ નહીં આવે। મિત્રો આ અઠવાડિયામાં તમારે પરિવારમાં કોઈની સાથે સંઘર્ષ કરવાનો નથી, એમાંથી બચીને ચાલવાનું તો વધુ સારા ફાયદા મળશે। તો હવે જોઈએ આપણે સ્ત્રીઓ માટે આવનારું અઠવાડિયું કેવું। સ્ત્રીઓ માટે આ અઠવાડિયું થોડીક આદિવ્યાધિ ઉપાધિ લઈને આવ્યું છે। પરિવારમાં ક્યાંક ને ક્યાંક કંઈક નાનો મોટો ખટરાક થઈ શકે છે, ગેરસમજ થઈ શકે છે, થોડો વાદ વિવાદ થઈ શકે, તો આની પર ધ્યાન આપજો, આમાંથી દૂર રહેજો। થોડીક માનસિક અશાંતિને કારણે આપણા આપણા રોજિંદા કામોમાં વ્યવહારિક કામોમાં ધ્યાન નહીં આપી શકીશું, તો આ પણ એક આપણા માટે નુકસાન કરતા પરિસ્થિતિ બનાવી રહ્યું છે આ અઠવાડિયું। આપણા માતૃપક્ષ અને આપણા સાસરા પક્ષ બીમારીને કારણે કંઈક નાની મોટી સમસ્યાઓનો સામનો કરવો પડે એમાં પણ તમને થોડીક તકલીફ પડતી દેખાય, ધીરજ રાખજો, યોગ્ય સમયે નિર્ણય લઈને આગળ વધશો તો તકલીફ નહીં પડે। તો હવે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો માટે। વિદ્યાર્થી મિત્રોએ આ અઠવાડિયામાં એકાગ્રતા રાખવાની છે, મહેનત કરવાની છે, પોતાના અભ્યાસક્રમને એક વખત ચેક કરવાનો છે, ક્યાંક કંઈક છૂટી નથી જતું ને, કોઈક એવા કોઈ પ્રકરણ આપણે ભૂલી નથી ગયા ને કે જે આપણે તૈયારી રૂપે પાકા કરવાના હતા તે આપણે ભૂલી ગયા હોય અને પરીક્ષા વખતે આપણે એમાં પાછા પડીએ, તો આ વખતે અભ્યાસક્રમનું જે ચેકિંગ કહીએ ને તે કરી લેજો અને અઠવાડિયામાં રિવિઝન કરવાનું ચોક્કસ યાદ રાખજો, ભૂલતા નહીં। રિવિઝન તમારા માટે બહુ જ મહત્ત્વનું સાબિત થશે આ અઠવાડિયામાં, કારકિર્દીમાં સારું પરિણામ આપે અને ખૂબ સારો લાભ તમે લઈ શકો। તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારું પરિણામ લાવે। કુંભ રાશિવાળા માટે આ વખતે આસમાની કલર, સ્કાય બ્લુ કલર ફાયદો અપાવતો દેખાય છે અને અંકની દ્રષ્ટિએ જોઈએ તો 2 નંબરનો અંક તમને વધુ સપોર્ટ કરી જશે। તો મિત્રો હવે જોઈએ આપણે ઉપાય। મિત્રો કુંભ રાશિવાળા માટે આ અઠવાડિયાના ઉપાયમાં અડદ, ચણા, મરી આ વસ્તુ દાન કરી શકાય, શનિની આરાધના કરી શકાય, શનિને ખીરનો પ્રસાદ ધરાવી શકાય, લોખંડનું વાસણ તમે દાન કરી શકો છો, કોઈ ગરીબને ચંપલનું દાન અપાવી શકો છો। આ અઠવાડિયામાં કોઈ લેબર પાસે કામ કરાવો ને, મહેનત કરાવો ને, તો એના પૈસા બાકી નહીં રાખતા, ટાઈમસર આપી દેજો, એનાથી પણ શનિ મહારાજ હંમેશા ખુશ રહે છે। તે સિવાય મિત્રો આ અઠવાડિયામાં બને ત્યાં સુધી માંસાહાર અને શરાબ આનાથી દૂર રહેવું જરૂરી છે અને મિત્રો શ્રાદ્ધ પક્ષ ચાલે છે તો ચોક્કસપણે વડીલોના આશીર્વાદ જરૂરથી માંગજો। તો મિત્રો હવે જોઈએ આપણે છેલ્લી રાશિ મીન રાશિ, મીન રાશિ માટે આવનારું અઠવાડિયું કેવું। મીન રાશિવાળા માટે આ અઠવાડિયાની શરૂઆત અસમંજસમાં થતી દેખાય છે, તમારા જે કાર્યો છે એમાં અનિશ્ચિતતા આવતી દેખાય છે,
તો તમે થોડાક ટેન્શનમાં આવશો. ટેન્શન કરવાની જરૂરિયાત નથી, એ અસમંજસતા દૂર થશે. ચોક્કસપણે તમે તમારા કામમાં સારી રીતે આગળ વધી શકશો. અને આ ગુણોનો ઉપયોગ કરશો ને તો છેવટે તમારા આચાર વિચાર બધા સરસ અને તમારા કરેલા કામની પ્રશંસા પણ થાય. આ અઠવાડિયામાં પોતાના કુટુંબ પ્રત્યેની જવાબદારીઓમાં સજાગ રહેવાનું છે, એની પર ધ્યાન આપવાનું છે. તમારું જે સામાજિક માળખું છે એમાં તમારા ભાગે જે જવાબદારીઓ છે એને નિભાવવી પડશે. આ અઠવાડિયામાં વાદ વિવાદ મતભેદ વધતા દેખાય તો આની પર કાળજી રાખજો, આપણા માટે નુકસાન કરતા સાબિત થાય તો એની કાળજી રાખવાથી આપણે ઘણા સારા ફાયદા મળી જાય છે. નોકરી રોજગાર અથવા કોઈ કાર્યક્ષેત્રમાં એક સમાનતા જોવા નહીં મળે. તમને એવું લાગશે કે મારી સાથે અન્યાય થયો છે, કોઈને વધારે અપાયું છે, મને નથી મળ્યું. ચોક્કસ આવો કોઈક વ્યવહાર થશે, પણ આપણે એનાથી ડરવાનું નથી. એ ખાલી સામેની વ્યક્તિના ધ્યાનમાં દોરવાનું છે, તો આપણે આમાંથી બચી જઈશું. આ અઠવાડિયામાં છે ને તમારી પોતાની જવાબદારીમાં કોઈ બદલાવ લાવવાની કોશિશ નહીં કરતા, એને યોગ્ય રીતે નિભાવજો તો ફાયદો થશે. તો મિત્રો, હવે જોઈએ આપણે સ્ત્રીઓ માટે આવનારું અઠવાડિયું કેવું. સ્ત્રીઓ માટે આ અઠવાડિયું થોડું શારીરિક કષ્ટ લઈને આવ્યું છે. જે બેન દીકરીઓ નોકરી કરે છે, વેપાર કરે છે, એ લોકો માટે થોડી કષ્ટપીડા વધુ આવતી દેખાય છે. વેપારમાં કોઈની સાથે મનમોટાવ થાય, નોકરીમાં ઉપલા અધિકારીઓ સાથે આપણે કંઈક વાદવિવાદ કરવો પડે, આકસ્મિક ઉપાધિ આવે, યશપદ ધન અને હાનિ થતી દેખાય, તો બહેનોએ થોડોક પોતાના સ્વભાવને મર્યાદામાં રાખીને આગળ વધવાની જરૂર છે. તો આ અઠવાડિયામાં આ બાબત પર ચોક્કસ ધ્યાન આપવું. તો મિત્રો, હવે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો માટે આવનારું અઠવાડિયું કેવું. વિદ્યાર્થી મિત્રો માટે અઠવાડિયાની શરૂઆત નબળી થતી દેખાય છે, પણ જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ અભ્યાસક્રમ મજબૂત થતો જશે, તમારું મન પણ ભણવામાં ચોંટશે, અભ્યાસમાં લાગશે, ચોક્કસપણે તમને સારું પરિણામ મળશે. થોડીક વધુ મહેનત કરાવે, થોડી વધુ એકાગ્રતા રાખવાની જરૂરિયાત પડે તો રાખજો, પણ અભ્યાસમાં જોડાઈ લેશો તો સારા પરિણામ ચોક્કસ લાવશો. તો મિત્રો, હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક મીન રાશિવાળા માટે સપોર્ટેડ રહેશે. મીન રાશિવાળા માટે જાંબલી કલર સપોર્ટમાં આવતો દેખાય છે અને 7 નંબરનો અંક વધુ સારા ફાયદા ચોક્કસપણે અપાવે. તો મિત્રો, હવે જોઈએ આપણે ઉપાય. મીન રાશિએ કયા ઉપાય કરવા જોઈએ જેથી કરીને એનું મળનારું ફળ વધુ સારું પરિણામ આપી શકે. મિત્રો, અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલે છે, તો કોઈ વડીલ સાધુ અથવા કોઈ બ્રાહ્મણ એને પીળું વસ્ત્ર દાન કરો તો વધુ સારો ફાયદો. ખીરનું દાન કરવું જોઈએ. કોઈ વડીલને, કોઈ ભૂખ્યાને, કોઈક ગરીબ લાચાર વ્યક્તિને તમે ખીરનું ભોજન કરાવો તો વધુ સારો ફાયદો. ચણાની દાળ દાન કરી શકો છો, ચણાની દાળમાંથી બનેલી વસ્તુઓ તમે એમને ખવડાવી શકો છો. આ અઠવાડિયામાં જો તમે અછૂત ગાયની સેવા કરો તો જે ગાયને વાયગું છે, જેનું કોઈ ધ્યાન નથી રાખતું, એનું ધ્યાન રાખો છો તો તમને બહુ સારું પરિણામ પ્રાપ્ત થાય. મિત્રો, આ અઠવાડિયામાં કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા, એની માનમર્યાદા જરૂર જાળવજો. કેસર અથવા હળદરનો ચાલો અને નાભીની આજુબાજુ કેસરવાળું પાણી લગાવો તો ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થાય. તે સિવાય મિત્રો, નારાયણની આરાધના અને નારાયણના મંત્રનો જાપ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, આ જપો છો તો બી ઘણા સારા પરિણામ તમે લાવી શકશો. તો મિત્રો, આ તો તમારા માટે અઠવાડિયાનું રાશિફળ. મિત્રો, આજનો વિડીયો ચોક્કસપણે તમને ગમ્યો હશે તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઇબ કરે. મિત્રો, અમારા જે માસિક રાશિ ભવિષ્યના વિડીયો છે એ જેને જોયા તે લોકો બી જો આ વિડીયો જોઈને આ ઉપાય કરે છે તો એમને આખા મહિનામાં બહુ સારા પરિણામ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ચોક્કસપણે આ વિડીયો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઇબ કરે. હું હરિવર્ધન ચોકસી આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.